હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 7મી એપ્રિલના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ તમારે સર્ચ કરવાનું સ્ટાર એજ્યુકેશન એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. પ્લે સ્ટોરમાં જઈ માત્ર તમારે સર્ચ કરવાનું સ્ટાર એજ્યુકેશન એટલે આ પ્રકારે આપણી તમને ઓફિશિયલ લોગો વાળી એન્ડ્રોઇડ એપ્લિકેશન પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે. હાલમાં જે એપ્લિકેશનની અંદર કોર્સ અવેલેબલ છે એ તમારા સામે રાખેલા છે અને આ જે તમામ વિષય માટેનો જે કોર્સ છે આવનારા 6 મહિનાની અંદર કમ્પ્લીટ થશે. તો તમારી પરીક્ષા છે આવનારા 6 મહિનાની અંદર આવતી હોય તો તમને આ કોર્સ ઉપયોગી બનશે. બાકી હાલમાં જો એમની ડેટ ડિક્લેર થયેલી હોય તો આ કોર્સ તમને એટલો બધો કામ નહીં આવે, કેમ કે આવનારા 6 મહિનાની અંદર છે તમામ વિષયનો અભ્યાસક્રમ પૂરો કરાવીશ. તો અત્યારે તમને ઈચ્છા હોય તો 699 માં લઈ શકો છો. 18 એપ્રિલ સુધી ઓફર ચાલે છે. ત્યારબાદ આની પ્રાઇસ છે 999 રૂપિયા થઈ જશે. તો ઓફરનો લાભ લેવો હોય, 699 રૂપિયામાં તમામ વિષયો લેવા હોય સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી, તો તમામ વિષયો છે 699 માં મળી જશે. બાકી અલગ અલગ વિષયો અત્યારે જે કમ્પ્લીટ થઈ ગયેલા છે અથવા તો કમ્પ્લીટ થવા ઉપર આવવામાં આવેલા છે તો એના ભાવ તમારી સામે રાખેલા છે. ભારતનું બંધારણ કમ્પ્લીટ થઈ ગયું છે, કરંટ અફેર અપ ટુ ડેટ છે અને આ ઉપરાંત કમ્પ્યુટર અને ગુજરાતી વ્યાકરણ છે રનિંગ છે, તો એની પ્રાઇસ 99 રૂપિયા છે. દરેક માટે વેલિડિટી 6 મહિનાની રહેશે, તો એ પણ ધ્યાનમાં રાખજો. ઉપરાંત હવે તમે આપણા જે સ્ટાર એજ્યુકેશનની એન્ડ્રોઇડ એપ્લિકેશન છે એનો જે યુઝર આઈડી પાસવર્ડ હતો એનાથી તમે હવે કમ્પ્યુટરમાં પણ લોગિન કરી શકશો. તમારું લેપટોપ, ડેસ્કટોપ જે પણ કોઈ કમ્પ્યુટર છે તો એ કમ્પ્યુટરની અંદર છે તમે જઈને લોગિન કરી શકો છો. અને કમ્પ્યુટરમાં લોગિન કરવા માટે તમારે આપણી વેબસાઇટ જે નવી વેબસાઇટ હમણાં જ આપણે લોન્ચ કરી છે. ગઈકાલે મેં એક મેસેજ ટેલિગ્રામની અંદર મૂકેલો હતો. તો આ આપણી નવી વેબસાઇટ છે stareducation.net.in. બરાબર, આ વેબસાઇટ છે તમારા એડ્રેસ બારમાં સીધું ટાઈપ કરશો એટલે ડાયરેક્ટલી છે તમને જે રીતનો એપ્લિકેશનની અંદર યુઝર ઇન્ટરફેસ જોવા મળે છે સેમ એ જ રીતનો છે યુઝર ઇન્ટરફેસ છે. બરાબર, એ તમને પીસી માં જોવા મળશે. બરાબર, તો તમે પીસી માં પણ લોગિન કરી શકો છો. શરૂ કરીએ આજનો વિડીયો 7મી એપ્રિલના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ છે કયા રાજ્યની સરકાર છે એને 13 નવા જિલ્લાઓ છે અને એના હેડક્વાર્ટર છે એનું ઉદ્ઘાટન કરેલું છે. તો હાલમાં જ 13 નવા જિલ્લાઓ અને 13 નવા હેડક્વાર્ટરનું ઉદ્ઘાટન કર્યું છે આંધ્રપ્રદેશની સરકારે. આન્સર આવશે ઓપ્શન બી, આંધ્રપ્રદેશ. તો હાલમાં જ આંધ્રપ્રદેશની અંદર 13 નવા જિલ્લાઓનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. અને આની સાથે જ હવે આંધ્રપ્રદેશની અંદર છે કુલ જિલ્લાઓની સંખ્યા કેટલી થઈ એવું પૂછે તો કુલ જિલ્લાઓ હવે આંધ્રપ્રદેશમાં 26 છે. 13 નવા જિલ્લા છે આંધ્રપ્રદેશની અંદર નવા બન્યા છે અને આનું ઉદ્ઘાટન કરેલું મુખ્યમંત્રી જગનમોહન રેડ્ડીએ. ત્યાંના રાજ્યપાલ છે વિશ્વભૂષણ હરિચંદન, તો એમને પણ આપણે યાદ રાખીશું. હવે તમને પ્રશ્ન એમ થશે કે આ 13 જિલ્લા યાદ રાખવાના, તો 100% અહીંથી કદાચ ક્વેશ્ચન આવી શકે. જો તમને એવું હોય કે તમારો એક પણ માર્ક ના જાય તો એના માટે આ 13 જિલ્લાના નામ શક્ય હોય તો યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો. અને એમાંથી જેના મુખ્ય મથક છે એને તો આપણે યાદ રાખવાનો 100% પ્રયત્ન કરશું. જેમ કે અલુરી સીતારામ રાજુ જિલ્લો છે, બરાબર, તો આ એક ટ્રાઇબલ જિલ્લો પણ છે. તો અલુરી સીતારામ રાજુ, બરાબર, એનું હેડક્વાર્ટર છે પાડેરુ. ત્યારબાદ અન્નમય જિલ્લો, એનું હેડક્વાર્ટર છે રાયચોટી. તમને જિલ્લા તો યાદ રાખવા જ પડશે, બરાબર, શક્ય હોય તો. અને સાથે સાથે શક્ય હોય તો એવો પણ ક્વેશ્ચન કદાચ આમાંથી નીકળી શકે કે ભાઈ આ ફલાણો જિલ્લો આંધ્રપ્રદેશના 13 નવા જિલ્લાઓમાંથી એક છે, એનું હેડક્વાર્ટર કયું છે. બરાબર, તો શક્ય હોય તો હું તો એમ કહું છું બધું જ યાદ રાખો. બરાબર, પોસિબલ હોય ત્યાં સુધી આનું રિવિઝન કરો એટલે 100% મગજમાં બેસી જશે. ઓકે, એના પછી છે અનાકપલ્લી. અનાકપલ્લીનું મુખ્ય મથક અનાકપલ્લી જ છે. પછી બાપટેલાનું પણ મુખ્ય મથક બાપટેલા જ છે. એલુરુનું પણ મુખ્ય મથક એલુરુ જ છે. તો આ ત્રણના તો મુખ્ય મથક સેમ ટુ સેમ એ જ છે. કાકીનાડાનું પણ કાકીનાડા જ છે. ઓકે, એના પછી આવે છે કોનાસીમા. કોનાસીમાનું જે મુખ્ય મથક છે એ અમલપુરમ છે. મન્યમ ડિસ્ટ્રિક્ટ છે, બરાબર, એનું જે મુખ્ય મથક છે પાર્વતીપુરમ છે. નંદિયાલનું નંદિયાલ જ છે. એનટીઆર જિલ્લો છે એનું મુખ્ય મથક વિજયવાડા બનેલું છે.
પલનાડુ જિલ્લો છે બરાબર, એનું મુખ્ય મથક નરસારોપેટા બનેલું છે, નરસારોપેટા. શ્રી બાલાજી જિલ્લો છે એનું મુખ્ય મથક તિરુપતિ છે, અને શ્રી સત્યસાઈ જિલ્લો છે એનું મુખ્ય મથક છે પુટ્ટપર્થી છે. તો આ 13 નવા ડિસ્ટ્રિક્ટ છે જે આંધ્રપ્રદેશમાં બનેલા છે. 13 ના શક્ય હોય તો મુખ્ય મથક સાથે યાદ રાખવું, અથવા જેટલું યાદ રહે એટલું યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો, બરાબર. ચાલો એના પછી જે વિશ્વ સ્વાસ્થ્ય દિવસ આ દર વર્ષે ક્યારે ઉજવાય, બધાને ખબર હોય. જવાબ શું આવશે? 7 એપ્રિલ, બરાબર. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. અને મારા ખ્યાલથી કોઈ સ્ટુડન્ટ એવો નહીં હોય મારા ખ્યાલથી જે મારા વિડીયો જોતો હોય કે જેમને ખબર ના હોય કે ભાઈ 7 એપ્રિલે કયો દિવસ છે. 7 એપ્રિલે વિશ્વ સ્વાસ્થ્ય દિવસ હોય, બધાને આવડતું જ હોય. તમે લાંબા સમયથી પરીક્ષાઓની તૈયારી કરતા હોય એટલે આ મગજમાં સેટ થયેલું જ હોય. 7 એપ્રિલ એટલે વિશ્વ સ્વાસ્થ્ય દિવસ. કોણ ઉજવે છે? વિશ્વ આરોગ્ય સંસ્થા, જેની સ્થાપના 7 એપ્રિલ 1948 ના રોજ થયેલી. તો એની યાદમાં આપણે આ દિવસ ઉજવીએ છીએ. હવે તમને જ્યારે પ્રશ્ન એમ પૂછી લે ને કે આ સૌથી પહેલી વખત ક્યારે ઉજવાયેલો, જો સંસ્થાની સ્થાપના 1948 માં થયેલી, બરાબર, પણ આ સૌથી પહેલી વખત ઉજવ્યો ક્યારે? 1950 માં. વિશ્વ સ્વાસ્થ્ય દિવસ છે, બરાબર, વૈશ્વિક રીતે 1950 માં સૌથી પહેલી વખત ઉજવાયેલો. હવે આની થીમ પણ પૂછી શકે, તો 100% આની થીમ યાદ રાખશું. ઈઝી છે સાવ. અવર પ્લેનેટ અવર હેલ્થ, બરાબર. આપણો ગ્રહ, બરાબર, અને આપણું સ્વાસ્થ્ય, બરાબર. અવર પ્લેનેટ અવર હેલ્થ, બરાબર. તો આ થીમ છે 2022 માટે. ચાલો એના પછીનો ક્વેશ્ચન પણ બહુ અગત્યનો છે. ભારતના નવા વિદેશ સચિવ કોણ બનેલું છે? ભારતના નવા જે વિદેશ સચિવ બન્યા છે એમનું નામ છે વિનય મોહન ક્વાત્રા. ઓપ્શન સી આપણો આન્સર થશે. કોનું સ્થાન લીધું એવું પૂછે તો હર્ષવર્ધન શ્રૃંગલાનું એમણે સ્થાન લીધેલું. ભારતના નવા વિદેશ સચિવ કોણ બની ગયું છે હવે? વિનય મોહન ક્વાત્રા. યાદ રાખજો, વિનય મોહન ક્વાત્રા ભારતના નવા વિદેશ સચિવ છે. બાકી થોડાક અગત્યના સચિવો યાદ રાખી લે. નાણાં સચિવ પૂછી શકે તમને પરીક્ષાની અંદર, તો ટીવી સોમનાથન છે એ નાણાં સચિવ છે. સ્વાસ્થ્ય સચિવ પૂછે તો રાજેશ ભૂષણ છે. રક્ષા સચિવ પૂછે તો ડોક્ટર અજય કુમાર છે. ગૃહ સચિવ પૂછી લે કદાચ તો અજય કુમાર ભલ્લા છે. અને રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર પૂછે તો કોણ છે? અજીત ડોવાલ છે. તો આટલા અગત્યના પોઈન્ટ છે, બરાબર. અહીંથી ક્વેશ્ચન આવી શકે સીધા પરીક્ષાની અંદર, એટલા માટે એક નાનકડું રિવિઝન કરાવી દીધું છે. ચાલો એના પછી રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ એ કયા દેશની વિદેશ યાત્રા પર જનાર સૌથી પહેલા ભારતીય રાષ્ટ્રપતિ બન્યા છે? તો કયા દેશની વિદેશ યાત્રા પર ગયા? આ દેશની વિદેશ યાત્રાએ જનાર તેઓ સૌથી પહેલા ભારતીય રાષ્ટ્રપતિ બન્યા છે. આ દેશનું નામ છે તુર્કમેનિસ્તાન. તુર્કમેનિસ્તાનમાં અત્યાર સુધી ભારતના કોઈ પણ રાષ્ટ્રપતિએ વિઝિટ નથી કરેલી. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ છે સૌથી પહેલા એવા રાષ્ટ્રપતિ બન્યા કે જેમણે આ દેશની વિઝિટ કરી. જોઈ શકો છો અહીંયા આ તો નેધરલેન્ડનો ફોટો છે. બાકી તુર્કમેનિસ્તાનની વિદેશ યાત્રા પર પણ ગયેલા હતા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ, બરાબર. 2 દેશોની વિદેશ યાત્રા ગયેલા હતા. એક તો તુર્કમેનિસ્તાન હતું અને એક હતું નેધરલેન્ડ, બરાબર. તો આ ફોટો જે તમે જોવો છો ઇમેજમાં એ નેધરલેન્ડનો છે. નેધરલેન્ડ સાથે આપણે 75 વર્ષ પૂર્ણ કર્યા છે રાજનૈતિક સંબંધોના. મેં તમને અગાઉ પણ કીધેલું હતું 2 દેશો વચ્ચે રાજનૈતિક સંબંધો ક્યારે સ્થપાય? જ્યારે જે પણ કઈ માની લો કે નેધરલેન્ડની વાત થાય છે તો નેધરલેન્ડે ભારતમાં પોતાનો રાજદૂત ખોલે, બરાબર, અને ભારત છે નેધરલેન્ડમાં જે પોતાનો રાજદૂત ખોલે, બરાબર, દૂતાવાસ કે એ આપણે, બરાબર. તો બંને દેશો છે, બરાબર, એકબીજાના દેશોની અંદર છે પોતાના દૂતાવાસ ખોલે, બરાબર, અને ત્યારબાદ છે બંને દેશો વચ્ચે રાજનૈતિક સંબંધોની શરૂઆત થાય. તો એમ નેધરલેન્ડ સાથે આપણે 75 વર્ષ પૂરા કર્યા છે. ઓકે. અને બાકી વાત કરું તો આ નેધરલેન્ડમાં ભારતના રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ ગયેલા, તો ત્યાં જે તુલિપ નામનું પીળું ફૂલ છે તમે જોવો છો, આ પીળા ફૂલને એમને નામ આપેલું મૈત્રી. પૂછી શકે તુલિપ નામના ફૂલને, પીળા ફૂલને શું નામ આપેલું રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે નેધરલેન્ડમાં જઈને? તો મૈત્રી નામ આપેલું. આ પૂછી શકે પ્રશ્ન, બરાબર. બાકી નેધરલેન્ડની રાજધાની એમ્સ્ટરડેમ છે અને તુર્કમેનિસ્તાનમાં પણ ગયેલા હતા રામનાથ કોવિંદ. તો તુર્કમેનિસ્તાનની રાજધાની છે યાદ રાખશું અશગાબત. તો આ બંને વસ્તુ યાદ રાખશું, એટલું આમાંથી અગત્યનું છે. ચાલો એના પછીનો પણ અગત્યનો ક્વેશ્ચન. હરુણ લીચલિસ્ટ સેલ્ફ મેડ વુમન ઇન ધ વર્લ્ડ, બરાબર. વિશ્વની સૌથી ધનિક મહિલાઓની યાદી હરુણ દ્વારા જાહેર કરવામાં આવેલી છે અને આમાં નીચેનામાંથી કઈ ભારતીય વ્યક્તિનો સમાવેશ
થાય છે. તો આ રેન્કિંગ ની અંદર છે ફાલ્ગુની નાયર છે એમને પણ સ્થાન મળેલું, કિરણ મજમુદાર શોને પણ સ્થાન મળેલું અને રાધા વેમ્બુને પણ સ્થાન મળેલું. ફાલ્ગુની નાયર છે એ 10મા ક્રમે છે, કિરણ મજમુદાર શો એ 26મા ક્રમ ઉપર છે, રાધા વેમ્બુ છે એ 25મા ક્રમ ઉપર છે આ રેન્કિંગમાં. તો આન્સર આપણો શું થશે? ઉપરના તમામ. ઓપ્શન ડી આપણો આન્સર થશે, ઉપરના તમામ. તો અહીં તમે જોઈ શકો છો અરુણ દ્વારા છે સેલ્ફ મેડ વુમન ઇન ધ વર્લ્ડ ની રેન્કિંગ જાહેર થઈ છે. હવે આમાં કયા દેશની મહિલાઓ છે બરાબર જે સૌથી વધારે ધનિક છે, અથવા તો કયા દેશમાં સૌથી વધુ મહિલાઓ ધનિક છે એમ પણ કહી શકીએ આપણે. તો ચીનમાં છે, ચીનમાં સૌથી વધુ ધનિક મહિલાઓ છે બરાબર. કુલ આ યાદીની અંદર છે 124 મહિલાઓનો સમાવેશ કરેલો અને 124 માંથી તમે નહીં માનો 78 મહિલાઓ તો ચીનની છે અને એમાં જે ટોપ 3 માં પણ તમે જોવો છો ને 3 ચીનની છે બરાબર. જે પહેલા ક્રમે જે છે વુ યુજુન છે, વુ યુજુન તો એ ચીનના છે. બીજા ક્રમ ઉપર જે છે ફેન હોંગવે એ પણ ચીનના છે અને ત્રીજા ક્રમ ઉપર જે છે વાંગ લેચુન તો આ પણ ચીનના છે. તો 3 ટોપ 3 માં જે છે એ તો ચીનના જ છે બરાબર. ફાલ્ગુની નાયર 10મા ક્રમ ઉપર છે એ ભારતના છે, રાધા વેમ્બુ 25મા ક્રમ ઉપર ભારતના છે, કિરણ મજમુદાર શો 26મા ક્રમ પર એ ભારતના છે. ભારતના કુલ 3 મહિલાઓને સ્થાન મળેલું અને સૌથી વધુ કયા દેશની મહિલાઓ છે આમાં? 78 મહિલાઓ ચીનની છે. ત્યારબાદ બીજા ક્રમે અમેરિકા આવે છે, 25 મહિલાઓ અમેરિકાની છે. ઓકે, ત્રીજા ક્રમ ઉપર યુકે આવે છે બરાબર. તો આ બધું યાદ રાખીશું આપણે. તો જેટલું અગત્યનું છે આમાંથી બધું કવર કરવાનો પૂરો પ્રયત્ન કરેલો છે અને મારા ખ્યાલથી જો આમાંથી ક્વેશ્ચન આવે ને આ ટોપિકમાંથી તો કંઈ પણ આમાંથી મિસ થતું નથી મારાથી ઇન્ફોર્મેશન. ઓકે, ચાલો એના પછી હવે ચર્ચા કરીએ આજના ક્વિક ન્યૂઝ. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. તાજેતરમાં કયા રાજ્યની સરકારે શાળાઓમાં હોબી હબની શરૂઆત કરી છે? તો શાળાઓની અંદર હોબી હબની શરૂઆત કરનાર જે સરકાર બની છે કયા રાજ્યની સરકાર છે? દિલ્હી રાજ્યની સરકારે આ કામ કર્યું છે. શાળાઓમાં કોઈ પણ પ્રકારનું સારું કાર્યની અને ટેકનિકલ અને ક્વોલિટી એજ્યુકેશનની વાત થતી હોય તો ત્યાં દિલ્હી છે બરાબર, એ પહેલા સ્થાને આવે. તાજેતરમાં ઉજવાયેલ ઇન્ટરનેશનલ ડે ફોર ડેવલપમેન્ટ એન્ડ પીસ એની 2022 માટેની થીમ શું રાખવામાં આવી છે? તો 2022 ની આના માટેની થીમ છે, આ ક્યારે ઉજવાયેલો? ગઈકાલે જ ગયેલો 6 એપ્રિલે બરાબર, યાદ હોવું જોઈએ. તો હાલમાં જ છે બરાબર, આની થીમ રાખવામાં આવેલી હતી સિક્યોરિંગ અ સસ્ટેનેબલ એન્ડ પીસફુલ ફ્યુચર ફોર ઓલ ધ કોન્ટ્રીબ્યુશન ઓફ સ્પોર્ટ. તો આની થીમ છે. થીમ થોડીક લાંબી છે પણ શક્ય હોય તો યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો. ચાલો એના પછી છે હાલમાં જ યુનાઇટેડ નેશન્સ છે એમના દ્વારા યુનાઇટેડ નેશન્સ ઇન્ટરનેશનલ ડે ઓફ કોન્સાયન્સ એની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? ઇન્ટરનેશનલ ડે ઓફ કોન્સાયન્સ આ 6 એપ્રિલે ગઈકાલે જ ઉજવાયેલો હતો અને સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાયેલો 2020માં. તો આ નવો શરૂ થયેલો દિવસ છે અને હાલમાં ત્રીજી વખત આપણે આ વર્ષે આની ઉજવણી કરી રહ્યા છે. હાલમાં જ છે કયા રાજ્યમાં ગણગોર ફેસ્ટિવલ અથવા તો ગંગોર ફેસ્ટિવલ આની ઉજવણી કરવામાં આવી હતી? ગણગોર ફેસ્ટિવલ છે મુખ્યત્વે રાજસ્થાનનો તહેવાર ગણાય છે બરાબર. અને જ્યારે પણ ગણગોર ફેસ્ટિવલ કયા રાજ્યનો તહેવાર છે એવું પૂછાય તો એમાં આન્સર રાજસ્થાન જ હોય છે. પણ રાજસ્થાન ઉપરાંત પણ અમુક રાજ્યો છે જ્યાં આ ફેસ્ટિવલ ઉજવાય છે, જેમ કે પશ્ચિમ બંગાળના અમુક વિસ્તારમાં ઉજવાય છે, મધ્યપ્રદેશના અમુક ભાગમાં ઉજવાય છે અને ગુજરાતના પણ અમુક ભાગમાં ઉજવાય છે બરાબર. આ યાદ રાખીશું આપણે. હાલમાં જ છે ધર્મેન્દ્ર પ્રધાન દ્વારા લોન્ચ કરવામાં આવેલું પુસ્તક બિરસા મુંડા જનજાતીય નાયક, આના લેખક કોણ છે? પુસ્તક લોન્ચ કરેલું ધર્મેન્દ્ર પ્રધાને. તો પ્રશ્ન એમ પૂછે લોન્ચ કોણે કર્યું? તો ધર્મેન્દ્ર પ્રધાન. ઓકે, અને આ પુસ્તકના લેખક છે પ્રોફેસર આલોક ચક્રવાલ. ચાલો એના પછીનો ક્વેશ્ચન છે હાલમાં કયા મંત્રાલય અંતર્ગત છે પ્રકૃતિ પહેલની શરૂઆત કરવામાં આવી છે? પ્રકૃતિ પહેલની શરૂઆત કોણે કરાવી એવું પૂછે તો ભૂપેન્દ્ર યાદવ, જે વન પર્યાવરણ મંત્રાલયના મંત્રી છે. અને કયું મંત્રાલય એવું પૂછે તો વન અને પર્યાવરણ મંત્રાલય. ચાલો એના પછી છે હાલમાં જ પ્રકાશિત થયેલ પુસ્તક ડીકોડિંગ ઇન્ડિયન બાબુડોમ
એના લેખક કોણ છે? તો અશ્વિની શ્રીવાસ્તવે આ પુસ્તક લખેલું છે, હાલમાં જ પ્રકાશિત થયેલું છે આ પુસ્તકમાં. તો વિડીયો આજના સમાપ્ત થાય છે 7મી એપ્રિલનો. મળશું આવતીકાલે 8મી એપ્રિલના વિડીયોમાં. અને હવે આપણી નવી વેબસાઇટ યાદ રાખજો, આ જૂની વેબસાઇટ હવે ભૂલી જાજો, બરાબર. નવી વેબસાઇટ છે stareducation.net.in. એડ્રેસ બારમાં એટલું લખશો એટલે જે પ્રકારે હવે તમને એપ્લિકેશનમાં યુઝર ઇન્ટરફેસ જોવા મળશે, સેમ એ જ ટાઈપનો યુઝર ઇન્ટરફેસ છે હવે તમને વેબસાઇટમાં જોવા મળશે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.